નજરે પડતા જ મોહી લેશે મારું ગામડું, એક ઝરણું પ્રેમ તણું વહે મારા ચોકમાં. હે હિયર રામસ્વ જોશી એક નવી ગઝલ લખી છે. જે ગઝલ એવા અર્થમાં લખી છે કે તમારું પ્રિય પાત્ર હોય કોઈ, કે તમારો પ્રિય મિત્ર હોય, કે ભાઈ કોઈ પણ હોય જે તમને વધારે પસંદ છે, તમને વહાલું છે, જેના વિના તમને શુંનું લાગે, એમ તમારી જિંદગી અધૂરી લાગે, તો એમને વાડીએ કે એના ચોકમાં કે આપણી જગ્યાએ એને આવકારવાનો પ્રયત્ન કર્યો છે. એનો પ્રથમ શેર છે કે કોયલને કહેજે કે આવીને બેસે મારા ચોકમાં. કોયલને કહેજે કે આવીને બેસે મારા ચોકમાં, એના સૂર વિના છે સન્નાટો મારા ચોકમાં. એટલે પ્રસંગ એમના વિના ફીકો લાગે, એમ ઘરનો પ્રસંગ છે પણ એ પ્રિય વ્યક્તિ નથી કે પ્રિય મિત્ર નથી, તો એ પ્રસંગ સૂનો લાગે. કે કોયલને કહેજે કે આવીને બેસે મારા ચોકમાં, એના સૂર વિના છે સન્નાટો મારા ચોકમાં, અને ફૂલો ખીલતા નથી કોમળ કિરણ વિના. કે ફૂલો ખીલતા નથી કોમળ કિરણ વિના, ભરી મહેફિલે મૌન રહે મારા ચોકમાં. એટલે એ વ્યક્તિ તમારા જીવનમાં ના હોય, કે એ વ્યક્તિ તમારી સાથે ના હોય, તમે ભલે હજારો લોકોની વચ્ચે બેઠા, તમે ભલે મહેફિલમાં બેઠા, છતાં એના વગર મૌન રહે મહેફિલમાં. એમ કે ફૂલો ખીલતા નથી કોમળ કિરણ વિના, એટલે એ વ્યક્તિ વિના કે મિત્ર વિના પ્રસંગ સુધરતો નથી. એમ તો કે ફૂલો ખીલતા નથી કોમળ કિરણ વિના, ભરી મહેફિલે મૌન રહે મારા ચોકમાં, અને હેતે ભરી દઉં ચાય તારી પ્યાલીમાં. આમાં એને આવકારવાનું છે, એમ કે બેસાડવાનું છે, એને આવકારવાનું છે કે હેતે ભરી દઉં ચાય તારી પ્યાલીમાં, બિન અમર રસ કોઈ રહેતું નથી મારા ચોકમાં. એટલે કે મારા સ્થળનો કે મારા ચોકનો કે મારા ઘરનો એક નિયમ છે કે કોઈ આવે છે તો બિન અમર રસ, એટલે ચાયને અમર રસ કહ્યું છે. એમ આપણા માટે ચાય અમૃત સમાન છે. કે હેતે ભરી દઉં ચાય તારી પ્યાલીમાં, બિન અમર રસ કોઈ રહેતું નથી મારા ચોકમાં. અને શોધતા મોજ હો તો આવો ને ક્યારેક વાડીએ, શોધતા મોજ હો તો આવો ને ક્યારેક વાડીએ, આંબા છાયે ખાટ પડ્યો મારા ચોકમાં, આવો બેસીએ ગપસપ કરીએ, આંબા છાયે ખાટ પડ્યો છે. કે શોધતા મોજ હો, તમે કંટાળી ગયા હો જીવનથી અને હવે મોજ શોધતા હોય, આનંદ શોધતા હોય, કે શોધતા મોજ હો તો આવો ક્યારેક વાડીએ, આંબા છાયે ખાટ પડ્યો મારા ચોકમાં, અને નજરે પડતા જ મોહી લેશે મારું ગામડું, નજરે પડતા જ મોહી લેશે મારું ગામડું, એક ઝરણું પ્રેમ તણું વહે મારા ચોકમાં. મારું ગામડું છે. તમે શહેરના ચાહક હશો, કદાચ તમે શહેરમાં રહેતા હશો, પણ કુદરતે જે સૌંદર્યની ભેટ આપી છે, કુદરતે જે શણગાર આપ્યો છે, એ ગામડાને આપ્યો છે. કે જોતા જ મોહી લેશે મારું ગામડું, નજરે પડતા જ મોહી લેશે મારું ગામડું, એક ઝરણું પ્રેમ તણું વહે મારા ચોકમાં. કે કોયલને કહેજે કે આવીને બેસે મારા ચોકમાં, તારા સૂર વિના છે સન્નાટો મારા ચોકમાં. પ્રયત્ન કર્યો છે ગામડાના સૌંદર્યને ઉતારવાના, કે મારા ચોકને વખાણવાના, કે મારી મહેફિલને માણવાનો, કે કોઈને બોલાવવાનો. તમે ગઝલને કોઈ પણ અર્થમાં લઈ શકો, ગઝલના ઘણા અર્થ નીકળે એમ, પણ આ એક ભાવાર્થ આવ્યો કે મેં કોને ઉદ્દેશીને લખી છે. અને લાસ્ટ શેર ફરી કહી દઉં કે નજરે પડતા જ મોહી લેશે મારું ગામડું, નજરે પડતા જ મોહી લેશે મારું ગામડું, એક ઝરણું પ્રેમ તણું વહે મારા ચોકમાં. શહેરમાં તમને સુવિધા સારી કદાચ મળશે, પણ લોકોનો પ્રેમ નહીં મળે, કે કુદરતનો પ્રેમ નહીં મળે. તમારે એ પ્રેમ જોઈતો હોય, તમારે ભાવ જોઈતો હોય, તો એ ગામડે આવવું જ પડશે. અહીંયા ઝરણું વહે છે પ્રેમ તણું. થેન્ક યુ સો મચ.